जादू लागे थे प्यारो प्यारो मनवा तमसाओ लागे थे प्यारो प्यारो मनवा तमसाओ रे। अरे हाँ आ माताजी ना जांजर नो आवाज मारा कान सुधी संभळाय छे માટે માતાજી મારી પાછળ પાછળ જ આવે છે એ હાલો માતાજી હાલો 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 મોડલની લગની લાગી મન કોઈ બતાવો અરે લાય આ રાજન તો મારા જાંજરના અવાજથી આગળ વધી રહ્યા છે શું એને મારા પર વિશ્વાસ નહીં હોય ભાઈ એ ખાતરી કરવા હું મારા જાંજરનો અવાજ બંધ કરી નાખું હોડલની લગની લાગી મન કોઈ બતાવો અરે હા માતાજીના જાંજરનો અવાજ મારા કાન સુધી સંભળાતો હતો અને માતાજીનો અવાજ હવે આવતો નથી માતાજી ક્યાંય પાછું તો નહીં વળી ગયા હોય ને ના ના હો માતાજી પાછા તો ન વળે માટે એ હાલો માતાજી હાલો હોડલની લગની લાગી મન કોઈ બતાવો રે હજુ જાંજરનો અવાજ નથી આવતો માતાજી પાછા તો નથી ફરી ગયા ને ના ના માતાજી થાકી ગયા હશે એટલા માટે કોરો ખાતા હશે અરે હા માં હવે જો કોરો ખાઈ લીધો હોય ને તો ચાલો હવે અહીંથી આપણી ભાવના નગરી જાજી દૂર નથી હો એ હાલો માતાજી હાલો ખોડલની લગની લાગી મન કોઈ બતાવો રે અરે હજુ માતાજી ઊભા નથી થયા માતાજી પાછા તો નથી વળી ગયા ને અરે માં આ રાજપરાનો વન વગડો આ ધરો આ તમને શું એટલા બધા વાલા લાગવા લાગ્યા છે અરે હાલો માતાજી હું તમારા દેવળ મારા લીલમ બાગમાં બંધાવી જેથી કરી અમને અને અમારી ભોળી પ્રજાને તમારો દર્શનનો લાભ મળે માતાજી એ હાલો માતાજી હાલો મને કાંઈ રસ્તો સૂઝતો નથી માં ક્યાં ગોતું માડી હું તને આ ઘોર જંગલની અંદર આ વન વગડાની અંદર હવે મને કાંઈ સૂઝતું નથી અરે માં પોરો ખાઈ લીધો હોય ને તો હાલો હે ખોડલમાં ખોડે લેજો કહેવાનું જ હોય કે જો ખોડલમાં ખોડે લેજો કહેવાનું જ હોય કે જો સેવકને ચરણે લેજો મનના તલસાવો ખોડલની લગની લાગી મનના તલસાવો રે રસ્તો તુજે ના જાણી હે ક્યાં કો તું માણી રસ્તો તુજે ના જાણી ક્યાં કો તું માણી મેં નિસ દિન જીસો પાણી મનના તલસાવો મેં નિસ દિન જીસો પાણી મનના તલસાવો રે હોડલની લગની લાગી
લાગી મન કોઈ બતાવો ઘોડની લગની લાગી મન કોઈ બતાવો રે અરે હા હજુ માતા સિંધો ઝાંઝરનો અવાજ નથી આવતો માતાજી ક્યાંય પાછા તો નથી વળી ગયા ને હવે મારું મનડું પણ મૂંઝાય છે આ ઘણો સમય વીતી ગયો હજુ માતાજી ક્યાંય બોલતા નથી અરે માતાજીના ઝાંઝરનો અવાજ પણ હજી નથી આવ્યો કદાચ માતાજી પાછા તો નહીં ફરી ગયા હોય ને તો લાવ હું ખાતરી કરી લઉં પાછું વળીને જોવું એ હાલો માતાજી હાલો થામી જાઓ રાજા થામી જાઓ તમે તમારું વચન ચૂકી ગયા છો રાજા મારા વચન કેવા મુજબ મેં તમને કહ્યું કે જ્યાં તમે પાછું વળીને જોયું હું મારું ત્રિશૂળ ત્યાં સ્થાપિત કરી અને આયાથી એક ડગલું પણ આગળ નહીં વધુ રાજા અરે હા માં જ્યારે આપણે ત્યાંથી નીકળ્યા ને ત્યારે મેં તમને વચન આપ્યું હતું કે જ્યાં સુધી ભાવેણા નગરીમાં નહીં પહોંચ્યા ને માં ત્યાં સુધી હું પાછું ફરીને નહીં જોઉં પણ જોવો માં હવે અહીંથી થોડાક દૂર ચાલશું ને એટલે આપણી ભાવેણા નગરી દેખાશે હો માતાજી તમે ચાલો હું તમારા ત્યાં દેવળ બંધાવી ના રાજા મારો વચન કહેવા મુજબ હું અહીંયાથી એક ડગલું પણ નહીં વધું અને મેં તમને કીધું હતું કે હું મારું ત્રિશૂળ સ્થાપિત કર્યા બાદ હું એક ડગલું પણ નહીં વધું અને હા રાજા મને આ રાજપુરાનું પાદર અને હા માં અને આ ધરો મને બહુ વાલો લાગ્યો છે રાજા એમ હા રાજા આ રાજપરાનો વનવગડો હા રાજા એ આ ધરો હા રાજા એ માતાજી તમને એટલા બધા વાલા લાગે મને બહુ વાલો લાગ્યો છે રાજા અરે હા માં તમે જેમ કહો તેમ જો તમે કહો તો તમારા દેવળનું મારા ભાયડાના રાજમાં બંધાવું અને જો તમે કહો ને માં તો તમારા દેવળ હું અહીંયા ગણધરામાં બનાવું અરે હા માં અમે ત્યાં મારા પરગડાનું જે ગામ છે ને માટે અહીંયા બેઠા બેઠા અમારી બધી પ્રજાનું કલ્યાણ કરજો હો માં અરે રાજા જ્યારથી તમને મળ્યા છો ને ત્યારથી તમારા મુખેથી તમારી પ્રજાની ચિંતા દેખાય છે હો અરે હોય જ ને માતાજી કદાચ અમારું રાજ ઘરાણું તમને સવા કળશની લાપસી કરી શકે માતાજી હા રાજા પણ હું આ 1800 પાદરનો ધણી એમાં કોઈ ઘર ગરીબ પણ હોય માં બધાય તમને લાપસી સરખી ના ધરાવી શકે કદાચ કોઈ ગરીબ ઘર તમને દોઢ મોટીની લાપસી કરે ને માતાજી તો પણ તમે તેની મનોકામના પૂરી કરજો તો પણ તેની શ્રદ્ધા કરજો માં અરે રાજા તો હું પણ તમને એક વચન આપું છું અરે માં વચન કેવું વચન અરે સાંભળી લો રાજા કેવું ચારું દીકરી આય ખોડિયાર જે કોઈ મારા રાજપરા ધામમાં આવશે ને મારા દર્શને આવશે ને મને સવા મુઠ્ઠીની લાપસી ચડાવશે ને એની માનતા હું ઉઘાડો પગે દોડી આવીને પૂરી ન કરું તો માનજો કે ચારું દીકરી આતા ગોવિંદ બાપુના ભાઈના રાજા આતા ગોવિંદના વચને બધાની હતી જાઓ ગોવિંદ મારું તમને વચન છે કે રાજપરામાં ધરામાં જે કોઈ મારી માનતા માનશે મારા દર્શને આવશે ભગપાળા આવી મારી માનતા માનશે સવા મુઠ્ઠીની માનતા કરશે જે કોઈ ઝપટી લાપસી ચડાવશે ને એના દુઃખ દૂર કરી શુક્ર સૂરજ ઉગાડું ને તો માનજે કે ચારણી દીકરી આ ખોડિયાર બોલી છે રાજા એ જય હો માં જય હો મોમરના ચારણની દીકરીનો જય હો માં એ ધન છે મારા જન્મને ધન્ય છે આ ગંગા જળિયા ગોહિલ કુળને હો માં ધન્ય મારા એ આતાભાઈ ગોહિલ તરીકે અવતારને માં બોલીએ ખોડિયા